हेलो फ्रेंड्स, केम छो? वेलकम शिल्पास किचन रेसिपीज। फ्रेंड्स, आजना एपिसोड में हूँ मसालेदार फ्लावरનું શાક લઈને આવી છું। મેં જે રીતથી ફ્લાવરનું શાક બનાવ્યું છે એ રીતથી તમે હજી સુધીમાં ક્યારે પણ નહીં બનાવ્યું હોય તેની હું ગેરંટી આપું છું। તો વિડીયો છેલ્લે સુધી જોજો અને ગમે તો લાઈક અને કમેન્ટ જરૂર કરજો। આ શાક ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે અને બધાને ખૂબ જ ભાવશે। એવી રીત હું લઈને આવી છું। તો આપણે ફ્રેન્ડ્સ રેસીપી સ્ટાર્ટ કરીએ। પહેલાં તમને એક રિક્વેસ્ટ છે કે જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો નીચે જે લાલ કલરનું સબસ્ક્રાઈબ આપેલું છે તેને પ્રેસ કરી અને બાજુમાં જે બેલ આવે તેને પણ પ્રેસ કરી અને ઓલ પ્રેસ કરી લેજો, જેથી મારા નવા બધા જ વિડીયોની નોટિફિકેશન તરત મળી રહે। આ બિલકુલ ફ્રી છે અને હું આવી નવી વાનગીઓ હંમેશા લાવતી રહું છું। અને જો તમારું સબસ્ક્રાઈબ ગ્રે કલરનું છે તો તમે પહેલેથી જ સબસ્ક્રાઈબ કરેલું છે। ફ્રેન્ડ્સ, એના માટે મેં પહેલાં અત્યારે ફ્લાવર લીધું છે, એ તો લેવાનું જ હોય। હવે આ ફ્લાવરને મેં થોડી વાર ગરમ પાણીમાં પલાળી દીધું હતું અને ત્યાર પછી સૂકું થાય ત્યાર પછી આ રીતે સમારી લેવાનું છે। એના જે નીચેના દાંડલા છે સાવ નીચેના તો કાઢી નાખવાના છે અને આ જે છે જે સેજ નસ વિનાના જે એમાં તાર હોય છે એ આપણે કાઢી લેવાની છે અને જે ફ્લાવરની નીચેની થોડી એવી દાંડી હોય છે એને આપણે નાના નાના કટકા કરી લેવાના છે, કારણ કે એને ચડતા થોડી વાર લાગે છે એટલે એને સાઈઝ નાની નાની કરી લેશું અને થોડી મોટી સાઈઝ અને થોડી નાની સાઈઝ એ રીતે આપણે ફ્લાવર રાખીશું। આ રીતે બધું જ ફ્લાવર સરસ રીતે કટ થઈ ગયું છે। કોઈ નાના કટકા રાખ્યા છે અને કોઈ મોટા પીસ રાખ્યા છે। હવે ત્યાર પછી આપણે જઈએ ગેસ તરફ। ગેસ તરફ આપણે એક પેનમાં 4 ચમચા તેલ લેવાનું છે। ઘણા આપણે પાવરા પણ કહીએ છીએ, તો એ 4 પાવરા આપણે લેવાનું છે। હવે તેલ ગરમ થાય ત્યાર પછી એની અંદર આપણે જે ફ્લાવર હતું કટ કર્યું હતું એ ફ્લાવર આપણે એની અંદર એડ કરી દઈશું। આ રીતે ડાયરેક્ટ જ એડ કરી દેવાનું છે। હવે એને થોડું હલાવી લઈએ એટલે સેજ જે તેલ ગરમ થઈ ગયું છે એ ફ્લાવરની ઉપર આવી જાય। ત્યાર પછી ફરીથી આપણે જે બીજું ફ્લાવર છે એ આપણે એની અંદર એડ કરી દઈએ અને એને આપણે સરસ રીતે તળી લેવાનું છે। આ જે ફ્લાવર છે એને આ રીતે થોડી વાર હલાવતા રહેવાનું અને મીડિયમ ફ્લેમ ઉપર આને તળી લેવાનું છે। તળી એટલે બહુ વધારે તેલમાં નથી તળવાનું, આ રીતે મીડિયમ તેલમાં જ આપણે તળી લેવાનું છે અને ફ્રાય કરી લેવાનું છે, તમે કહી શકો છો। ત્યાર પછી ત્યાં સુધીમાં આપણે બીજા ગેસ ઉપર જઈએ। બીજા ગેસ ઉપર બીજા પેનમાં પણ આપણે લગભગ 1.5 ચમચો એટલે કે 1.5 પાવરું જેટલું આપણે તેલ લઈશું। તેલ ગરમ થાય ત્યાર પછી એની અંદર રાઈ, નાની એવી ચમચી જીરું, નાની એવી ચમચી વરિયાળી, થોડા એવા મેથીના દાણા અથવા તો કસૂરી મેથી પણ તમે નાખી શકો છો, ચપટી હિંગ અને લીમડાનો પાવડર, મીઠા લીમડાનો પાવડર યુઝ કર્યો છે। આની જગ્યાએ તમે મીઠો લીમડો પણ એડ કરી શકો છો, પણ મીઠો લીમડો હું એટલે નથી નાખતી કારણ કે એના પાન બધા કાઢી નાખે છે। ત્યાર પછી લગભગ 6 થી 7 કળી આ રીતે લસણની મેં કટ કરી લીધી છે, એને થોડું એવું સોતે થવા દઈએ અને ત્યાર પછી આ રીતે લાંબી અને પતલી એવી ડુંગળીને કટ કરી લીધી છે। મેં અત્યારે 4 મીડિયમ સાઇઝની ડુંગળી લીધી હતી અને એ આ રીતે પતલી કટ કરી લીધી છે અને એને પણ આપણે સરસ રીતે સોતે કરી લઈએ। આ રીતે ડુંગળીને 1 મિનિટ સુધી લગભગ મીડિયમ ગેસ ઉપર ચલાવીશું અને ડુંગળી લાઇટ પિંક કલરની થવા લાગશે અને ત્યાર પછી 1 ચમચી આદું છીણેલું છે અને એ આપણે એની અંદર એડ કરી દઈએ। ફ્રેન્ડ્સ, આમાં આદુનો ટેસ્ટ તો બહુ જ સરસ આવે છે। આ પણ બધું સરસ રીતે આપણે મિક્સ કરી લઈએ અને થોડી હલકી એવી પિંક કલરની થઈ જાય ત્યાં સુધી આપણે પિંક કલરની કરીશું। અહીંયા મેં મસાલાવાળા ડાળિયા લીધા છે અને મસાલાવાળા ડાળિયા મેં લગભગ 2 મુઠ્ઠી જેટલા લીધા છે અને આ ફોતરી ઉતારેલા ડાળિયા છે। ત્યાર પછી મસાલા સિંગ લીધી છે, જે આપણે દાબેલીમાં અને બધામાં યુઝ કરીએ છીએ એ જ મસાલાવાળી સિંગ છે। જેટલા ડાળિયા લીધા હતા એટલી જ સિંગ લીધી છે। ત્યાર પછી આપણે ડુંગળીની અંદર બીજા મસાલા એડ કરી દઈએ, થોડી હળદર એડ કરી દઈએ, લાલ મરચું તમારા ટેસ્ટ પ્રમાણે તીખું ખાતા હોય તો તીખું અથવા તો તમે જેવું સ્પાઇસી ખાતા હોય એ રીતે તમે લાલ મરચું એડ કરી શકો છો। આને થોડું મિક્સ કરી લઈએ જેથી આપણો મસાલો દાજી ન જાય। ત્યાર પછી આપણે ધાણા જીરું પાવડર 1.5 ચમચી નાખવાનું છે। ધાણા જીરું પાવડરનો ટેસ્ટ વધારે સારો આવે છે, એનું પ્રમાણ થોડું એવું આપણે વધારે રાખીશું। બધું એવું સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી જે મગફળીના દાણા હતા એને આ રીતે મેં ક્રશ કરી લીધા છે અને એને પણ આપણે અંદર એડ કરી દઈએ
હવે આને પહેલાં મિક્સ કરી લઈશું. મસાલાવાળી સિંગને ક્રશ કરીએ ત્યારે એ થોડી આ રીતે ચોટી જશે, કારણ કે એમાં તેલ થોડું વધારે હોય છે. ત્યાર પછી મેં આ દાળિયા હતા મસાલાવાળા એને પણ દળી લીધા છે અને એ પણ આપણે એની અંદર એડ કરી લઈએ. તમે જુઓ, દાળિયા અને સિંગ બંને સરખા જ પ્રમાણમાં હતા, છતાં પણ દાળિયાનો જે પાવડર છે એ થોડો વધારે થયો છે. આ રીતે બંને સરસ રીતે મિક્સ કરી લીધા પછી અહીંયા મેં ટમેટોની પ્યુરી બનાવી છે. અહીંયા 3 મોટી સાઇઝના ટમેટા લીધા છે અને એને છાલ ઉતાર્યા વિના જ કે બાફ્યા વિના એમનેમ જ પ્યુરી બનાવી લીધી છે અને એને આપણે સરસ એમાં મિક્સ કરી દઈશું અને બધું જે આપણો મસાલો હતો એ પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. થોડો ઘણો મિક્સ થઈ જાય ત્યાર પછી એની અંદર આપણે દહીં એડ કરવાનું છે. મેં અત્યારે અડધી વાટકી દહીં લીધું છે. હવે આ દહીં મારે મીડિયમ ખાટું નહીં બહુ અને સાવ મોડું નહીં, એવું મીડિયમ છે. જો તમારું દહીં ખાટું હોય તો તમારે એ પ્રમાણે નાખવું, નહીંતર એનો ટેસ્ટ વધારે ખટાશવાળો થઈ જશે અને થોડો બગડી જશે. એટલા માટે તમારું દહીં કેવું છે એ પ્રમાણે તમારે દહીં એની અંદર એડ કરવું. ત્યાર પછી એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. ફ્રેન્ડ્સ, ધ્યાન રાખવાનું છે કે મસાલાવાળા દાળિયામાં અને સિંગમાં બંનેમાં મીઠું હોય છે, એટલે તમારે એ પ્રમાણે મીઠું નાખવું. ત્યાર પછી થોડી એવી સુગર નાખીશું. સુગર નાખવાનું કારણ છે કે ખટાશને અને ખારાશને બેલેન્સ કરે છે અને સ્વાદને એન્હાન્સ કરે છે. હવે બધું બરાબર રીતે આપણે મિક્સ કરી લઈએ. મિક્સ થઈ ગયા પછી આપણે જઈએ બીજા ગેસ તરફ. બીજા ગેસ તરફ તમે જુઓ, આપણું જે ફ્લાવર છે સરસ રીતે ફ્રાય થઈ ગયું છે, એટલે કે આપણે જેટલું તેલ નાખ્યું હતું એમાં એકદમ રીતે તળાઈ ગયું છે સરસ રીતે. આ રીતે સરસ તળાઈ જશે એટલે સોફ્ટ થઈ જશે થોડું વધારે. એક તો આપણે પહેલાં પણ થોડું ગરમ પાણીમાં રાખ્યું હતું ને સોફ્ટ થઈ ગયું હતું અને તળ્યા પછી પણ થોડું સોફ્ટ થઈ ગયું છે. હવે આપણો જે ગ્રેવી હતી, જે મસાલો બનાવ્યો હતો એની અંદર આપણે ફ્લાવર એડ કરી દઈએ. પહેલાં થોડું જ ફ્લાવર એડ કરીશું અને થોડું એવું મિક્સ કરી દઈએ, એટલે બધું મિક્સ કરવામાં સરળતા રહે. થોડું થોડું નાખતા જઈએ અને મિક્સ કરતા જઈએ. આ રીતે હવે છેલ્લે બધું જ ફ્લાવર આપણે એમાં એડ કરી દઈએ અને મિક્સ કરી લઈએ. ફ્રેન્ડ્સ, આ જે શાક છે એ એટલું ટેસ્ટી લાગે છે અને અત્યારે જ મને એટલી સરસ સ્મેલ આવે છે કે મને રોટલી વિના જ ખાવાનું મન થઈ ગયું છે. હવે આ બધું મિક્સ થઈ જાય, તમે આ રીતે ખાલી મિક્સ કરીને પણ સર્વ કરી શકો છો, કારણ કે આપણું ફ્લાવર થોડું ઘણું સોફ્ટ તો થઈ ગયું જ છે. પણ આ રીતે મેં અત્યારે એને ઢાંકી અને થોડી વાર ચડવા દીધું છે. લગભગ 10 મિનિટ સુધી આપણે ચડવા દીધું છે. ત્યાર પછી તમે જુઓ, આપણું તેલ પણ ઉપર આવી ગયું છે અને શાકનો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને એટલું ટેસ્ટી બની ગયું છે. જો તમારા ઘરમાં કોઈ ઉંમરવાળા વ્યક્તિ હોય તો એને એકદમ બાફેલું જોઈતું હોય તો આ રીતે તમે બાફીને કરી શકો છો. હવે આપણે સર્વ કરીએ. એની અંદર કોથમીર નાખી અને પછી સર્વ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. આમ તો જો કે તમે મારી રેસીપી અહીંયા સુધી જોઈ છે તો તમને જરૂર ગમી હશે, તો એક લાઇક આપી દેજો અને જો સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. થેન્ક યુ ફોર વોચિંગ. નેક્સ્ટ રેસીપી સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી બાય બાય.